હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 19મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે, વર્લ્ડ સ્લીપ ડે અથવા તો વિશ્વ ઊંઘ દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આન્સર લખવાનો છે તમારે કોમેન્ટ બોક્સની અંદર. લાસ્ટ વિડીયોમાંથી આપણે એક ક્વેશ્ચન પૂછીએ છીએ જેનો જવાબ તમે સૌ લખો છો કોમેન્ટ બોક્સમાં. તો આજના પ્રશ્નનો જવાબ લખવાનો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 19મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો પ્રશ્ન છે કે હાલમાં જ સરસ્વતી સન્માન આ 2022નો પુરસ્કાર છે જાહેર થઈ ગયો છે. આ પુરસ્કાર કોણ આપે છે? કે બિરલા ફાઉન્ડેશન. તો કે બિરલા ફાઉન્ડેશન હમણાં જ એક વ્યાસ સન્માન પુરસ્કાર પણ જાહેર કર્યો હતો. 32મો વ્યાસ સન્માન પુરસ્કાર હતો અને એ કોને મળ્યો? કે જ્ઞાની ચતુર્વેદીને. ક્લિયર? તો હવે વાત કરી લઈએ સરસ્વતી સન્માનની. સરસ્વતી સન્માન છે ઓકે, એ કોને મળ્યો છે હાલમાં જ? એ મળ્યો છે શિવશંકરીને. શિવશંકરી છે એક મહિલા છે જેમને આ પુરસ્કાર મળ્યો છે. તમિલ સાહિત્ય સાથે સંકળાયેલા છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ છે શિવશંકરી, એને કે બિરલા ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી સન્માન છે એનાથી સન્માનિત કરવામાં આવેલું છે. ક્લિયર? તમિલ સાહિત્યના લેખિકા છે. હવે પ્રશ્ન પરીક્ષામાં એવો પણ પૂછાય કે સરસ્વતી સન્માનમાં રોકડ પુરસ્કાર રૂપે કેટલા રૂપિયા આપવામાં આવે છે? તો જે વ્યાસ સન્માન પુરસ્કાર હતો એમાં તો બહુ ઓછું મળતું હતું, 4-5 લાખ રૂપિયા મળતા હતા. પણ સરસ્વતી સન્માન છે એમાં ખૂબ વધારે રકમ આપવામાં આવે છે. એમાં 15 લાખ રૂપિયા સુધીની રકમ રોકડ પુરસ્કાર રૂપે આપવામાં આવે છે. તો 15 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળશે શિવશંકરીને. અને એમને કઈ કૃતિ માટે મળ્યું? તો એમની તમિલ સાહિત્યની કૃતિ છે સૂર્યવંશમ. આ સૂર્યવંશમ માટે બરાબર આ પુરસ્કાર આપવામાં આવેલો છે. આ સોની સેટમેક્સ ઉપર મુકાતું એ સૂર્યવંશમ નથી હો, આ સૂર્યવંશમ એમની કૃતિ છે, એના માટે એમને આ પુરસ્કાર મળેલો છે. ચલો, હાલમાં જ વેલ્થ રિપોર્ટ 2023 જાહેર કરવામાં આવેલો છે. આ કઈ સંસ્થાએ જાહેર કરેલો છે? વેલ્થ રિપોર્ટ છે એ નાઇટ ફ્રેન્ક નામની એક સંસ્થા છે એમના દ્વારા જાહેર કરવામાં આવે છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ નાઇટ ફ્રેન્કે વેલ્થ રિપોર્ટ જાહેર કર્યો છે. ઓકે, અને આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે ઘર ખરીદવા માટે સૌથી વધુ પસંદગીનું સ્થળ અથવા તો દેશ કયો બન્યો છે? તો સૌથી વધુ ઘર ખરીદવા માટે પસંદગીનો દેશ બન્યો છે યુનાઇટેડ કિંગડમ. બરાબર, ત્યાં સૌથી વધારે લોકો ઘર ખરીદવાનું પસંદ કરે છે. બીજા ક્રમે યુએઈ એટલે કે સંયુક્ત અરબ અમીરાતની અંદર ઘર ખરીદવાનું વધારે પસંદ કરે છે. અને ત્રીજા ક્રમ પર યુએસએ છે. બરાબર, એટલે કે અમેરિકા. આ ટોપ 3 કન્ટ્રીને યાદ રાખીશું. બરાબર, અને બાકી સૌથી મોંઘા શહેરો, બરાબર, એમાં 3 શહેરોનો સમાવેશ થાય છે. વિશ્વનું સૌથી મોંઘું શહેર બરાબર એ મોનેકો છે, ત્યારબાદ બીજા ક્રમ પર હોંગકોંગ અને ત્રીજા ક્રમ પર લંડન છે. ક્લિયર? તો એટલા અગત્યના પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. બરાબર, હાલમાં જ સોફિયા સેટેલાઇટની મદદથી છે મેસોસ્ફિયર અને થર્મોસ્ફિયરમાં ઓક્સિજન 18 અને ભારે ઓક્સિજનના નામથી પણ ઓળખવામાં આવે છે. બરાબર, તો ઓક્સિજન 18 ની હાજરી જોવા મળી છે. ઓકે, અને આ સોફિયા સેટેલાઇટ નાસા અને કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા લોન્ચ કરવામાં આવેલો હતો? ખાલી કહેવાનું એટલું છે કે નાસા અને કઈ અંતરિક્ષ એજન્સીએ મળીને કર્યો છે? તો નાસા અને જર્મન એરોસ્પેસ સેન્ટર, જેને DLR ના નામથી પણ ઓળખવામાં આવે છે. DLR કહેવાય છે, જર્મન એરોસ્પેસ સેન્ટર છે, એને જર્મનીની સ્પેસ એજન્સી છે જે DLR ના નામથી પણ ઓળખાય છે. હાલમાં જ આ બંનેએ આ જે સેટેલાઇટ લોન્ચ કર્યો હતો સોફિયા, તો એને ઓક્સિજન 18 ની હાજરી નોંધી છે. કયા લેયરની અંદર? તો કે થર્મોસ્ફિયર અને મેસોસ્ફિયર, આ 2 લેયર છે એની વચ્ચે ઓક્સિજનની હાજરી નોંધી છે. હવે ઓક્સિજન 18 એટલે શું? ઓકે, તો સામાન્ય રીતે ઓક્સિજનનો જે અણુ હોય છે O2, એમાં 8 પ્રોટોન હોય ને 8 ન્યુટ્રોન હોય, એટલે એનો પરમાણુ ભાર આપણે એમ કહીએ કે 16 થાય. પણ ઓક્સિજન 18 નો પરમાણુ ભાર 18 હોય છે, એટલે આને ભારે ઓક્સિજન પણ કહેવાય છે. તો એમાં પ્રોટોનની સંખ્યા તો 8 જ હોય છે, પણ ન્યુટ્રોનની સંખ્યા કેટલી હોય છે?
10 હોય છે. તો પ્રશ્ન પરીક્ષામાં પૂછે ઓક્સિજન 18 એમાં પ્રોટોન કેટલા હોય, ન્યુટ્રોન કેટલા હોય, એવો પણ પ્રશ્ન આવી શકે પરીક્ષાની અંદર. આ જીપીએસસી વાળા માટે સાયન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આ પોઈન્ટ અગત્યના છે. ક્લિયર? તો ઘણા ક્વેશ્ચન છે આવી રીતે આવી જતા હોય. તમને એમ થાય આવું બુકમાં તો કઈ ભણવામાં નથી આવેલું, તો આવું ક્યાંથી આવી જતું હોય? તો આવું અહીંથી આવી જતું હોય. બરાબર? એકચ્યુઅલમાં થોડું ઘણું સાયન્સમાં પણ આપણે બધું સ્ટડી કરતા જ હોઈએ છીએ. પરમાણુ ભાર, પરમાણુ ક્રમાંક, આ બધું આપણે ત્યારે જોતા જ હોઈએ છીએ. ક્લિયર? તો ઓક્સિજનના સામાન્ય રીતે 8 પ્રોટોન અને 8 ન્યુટ્રોન હોય ઓક્સિજનના અણુની અંદર, પણ ઓક્સિજન 18 ની અંદર આની સંખ્યા પ્રોટોનની 8 હોય, પરંતુ ન્યુટ્રોનની કેટલી હોય? 10. બરાબર? આથી જેને ઓક્સિજન 18 કહેવાય છે. બાકી વાતાવરણના લેયરોની પણ વાત આવી છે, તો એની પણ ચર્ચા કરી લઈએ. સાયન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ અહીંથી પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો સૌથી નીચેનું જે લેયર છે ધરતીનું, બરાબર, એને શું કહીએ છીએ આપણે? ટ્રોપોસ્ફિયર. ધરતીની ઊંચાઈથી 0 થી લઈ અને 12 કિલોમીટર સુધીની જે ઊંચાઈ છે, બરાબર, એને કહીએ છીએ આપણે ટ્રોપોસ્ફિયર. ટ્રોપોસ્ફિયર છે ત્યાં વાદળો, પેસેન્જર ટ્રેન, આવું બધું, પેસેન્જર પ્લેન, ટ્રેનની પેસેન્જર પ્લેન, તો આવા બધા જે એનો બધો સમાવેશ થાય છે. વાદળો છે આ લેયરમાં આવેલા હોય ટ્રોપોસ્ફિયર ની અંદર, પેસેન્જર પ્લેન પણ આની અંદર ઉડે. ક્લિયર? તો આ બધું આની અંદર. એનાથી થોડાક ઉપર જઈએ એટલે આવે સ્ટ્રેટોસ્ફિયર. સ્ટ્રેટોસ્ફિયર છે એ પૃથ્વીથી 10 થી 50 કિલોમીટરની ઊંચાઈ આવેલું હોય છે, અને અહીંયા ઓઝોન લેયર આવેલું હોય છે. ક્લિયર? તો ઓઝોન લેયર કયા ઓઝોનનું સ્તર છે એ કયા એટમોસ્ફિયરની અંદર જોવા મળે છે, પૃથ્વીના કયા લેયરમાં જોવા મળે છે, એવું પણ પૂછે. ઓઝોન છે, બરાબર, એ સ્ટ્રેટોસ્ફિયરમાં જોવા મળે છે. ક્લિયર? ખાસ ધ્યાન રાખજો. અને જે હોટ એર બલૂન છે એ પણ આ લેયરની અંદર ઉડતા હોય છે, તો એ પણ ધ્યાન રાખજો. પણ આવું બધું ડીપમાં નથી, આ ખાલી તમારી જાણ માટે કે કઈ લેયરની અંદર શું શું જોવા મળે. પછી આવે છે મેસોસ્ફિયર. 50 થી 80 કિલોમીટરની ઊંચાઈ હોય ત્યાં મીટરોઇડ, એસ્ટ્રોઇડ, આવું બધું જોવા મળે. પછી એના પછી આવે થર્મોસ્ફિયર. 80 થી લઈ અને 700 કિલોમીટર સુધીની ઊંચાઈ છે એ થર્મોસ્ફિયર માટે હોય છે. અને થર્મોસ્ફિયરની અંદર સ્પેસક્રાફ્ટ હોય, થોડા ઘણા સેટેલાઇટ પણ આ લેયરની અંદર છોડવામાં આવતા હોય છે, બરાબર, અને સ્પેસક્રાફ્ટ પણ આ લેયરમાં જતું હોય છે. અને અંતિમ લેયર છે એને કહેવાય એક્ઝોસ્ફિયર. ત્યાં માત્ર સેટેલાઇટ તમને જોવા મળે, ને આ સેટેલાઇટ માટે આવા લેયર ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. ક્લિયર? મોસ્ટલી સેટેલાઇટ જે લોન્ચ કરવામાં આવે એ બધા આ લેયરમાં હોય. થોડા ઘણા આ લેયરમાં પણ હોય, થર્મોસ્ફિયરમાં, અને થોડા ઘણા અહીં પણ હોય. ક્લિયર? તો આ પૃથ્વી જુદા જુદા વાતાવરણના લેયરની વાત કરીએ આપણે. રીએડ્રેસ રિટર્ન ઓફ ટ્રેઝર નામની એક પ્રદર્શની છે, એનું આયોજન ભારતના કયા શહેરમાં થયું? આ આયોજન થયું નવી દિલ્હીમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ રીએડ્રેસ રિટર્ન ઓફ ટ્રેઝર નામની એક પ્રદર્શની યોજાઈ, એ નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. શેના માટે? ભારતમાંથી ચોરાઈ ગયેલી વસ્તુ છે એ ભારતમાં પરત આવી એ માટે એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલું. અને આ પ્રદર્શનીની અંદર છે કુલ 26 વસ્તુ જે ભારતમાં પરત લાવવામાં આવી એની પ્રદર્શની કરવામાં આવેલી. બરાબર? તો એમાં ગણેશજીની મૂર્તિ હતી, ભગવાન બુદ્ધની મૂર્તિ હતી, આ સિવાય પણ ઘણું બધું છે. બરાબર? ચિત્રકલા, કારીગરી અમુક છે ભારતની, જે પ્રાચીન સમયમાં પ્રખ્યાત હતી, ચોરાઈ ગઈ હતી ભારતમાંથી, ફરી પાછી પરત લાવવામાં આવી. તો એવી 26 વસ્તુઓની પ્રદર્શની કરવામાં આવી હતી. અને એ પ્રદર્શની નવી દિલ્હીમાં યોજાતી રીએડ્રેસ રિટર્ન ઓફ ટ્રેઝરના નામથી. બરાબર? બાકી નવી દિલ્હીમાં વાત આવી છે તો મીરા નામની એક સંસ્થાની સ્થાપના થશે. આ શેના માટે છે? મિલેટના એટલે કે બાજરાના રિસર્ચ માટે એક કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે, નામ આપવામાં આવશે મીરા. બજેટમાં પણ ઉલ્લેખ થયેલો હતો આનો. પછી નેશનલ મેટ્રો રેલ નોલેજ સેન્ટર છે એની સ્થાપના પણ છે નવી દિલ્હીમાં કરવામાં આવશે, અને આ ભારતનું સૌથી પહેલું નેશનલ મેટ્રો રેલ નોલેજ સેન્ટર થશે. થેરોમોસા નામનો એક વાંદાની નવી પ્રજાતિ છે એ કયા દેશમાં મળી છે? ખરેખર તો આ 2016માં અમેરિકામાંથી મળી ગઈ હતી, પણ આ સિંગાપોરમાં સૌથી પહેલી વખત શોધાઈ છે, તો આન્સર સિંગાપોરમાં. હાલમાં જ આ સિંગાપોરમાંથી વાંદાની નવી પ્રજાતિ મળી છે. નોર્મલ કોકરોચ કરતા થોડોક ઓછો ઘટ હોય, એટલે કે સફેદ રંગ જેવો હોય. બરાબર? તો આ વાંદાની નવી પ્રજાતિ છે સિંગાપોરમાંથી મળી આવી છે. બાકી સિંગાપોર સાથે હમણાં જ આપણે બોલ્ડ કુરુક્ષેત્ર યુદ્ધ અભ્યાસ કર્યો. ઓકે, અને અગ્નિવર્જન નામનો યુદ્ધ અભ્યાસ પણ આપણે સિંગાપોર સાથે કરેલો. આ ઉપરાંત
સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ છે એ પણ આપણે સિંગાપોર સાથે કરીએ છીએ. ક્લિયર? તો આ બધા અભ્યાસ પણ તમારે યાદ રાખવાના. ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર રિવરની ઉજવણી ક્યારે થઈ હતી? આ 14મી માર્ચે કરવામાં આવે છે. એની થીમ શું હતી? રાઇટ્સ ઓફ રિવર, નદીઓને પણ અધિકાર હોય છે. આ એની થીમ છે. 14મી માર્ચે દર વર્ષે ઉજવાય છે. સૌથી પહેલી વખત 1997માં ઉજવ્યું હતું. હાલમાં જ કઈ કંપની દ્વારા તમિલનાડુના હોસુર પ્લાન્ટ ખાતે છે ઓલ વુમન પ્રોડક્શન લાઇન શરૂ કરવામાં આવી છે? તો આ અશોક લેલેન્ડે શરૂ કરી છે ઓલ વુમન પ્રોડક્શન લાઇન. ઓપ્શન ડી આપણો આન્સર થશે. એટલે કે આ પ્રોડક્શન લાઇન ની અંદર છે તમામ મહિલાઓ જ કાર્ય કરતી હશે, બરાબર, કોઈ પણ પુરુષ આમાં જોવા નહીં મળે. તો તમિલનાડુના હોસરની અંદર આવેલો અશોક લેલેન્ડનો પ્લાન્ટ છે, ત્યાં મહિલા પ્રોડક્શન લાઇન શરૂ કરવામાં આવી છે. અશોક લેલેન્ડ છે હિન્દુજા ગ્રુપની કંપની છે. બસ, ટ્રક, આવા બધા ભારે વાહનોનું નિર્માણ કરતી કંપની છે. બાકી તમિલનાડુના હોસુરમાં ઓલા ઇલેક્ટ્રિકની પણ ફેક્ટરી આવેલી છે. અને ભારત અને અમેરિકા વચ્ચે કર્કશ અભ્યાસ છે એનું આયોજન પણ તમિલનાડુમાં થયેલું હતું. બાકી ઓલા ઇલેક્ટ્રિક છે તમિલનાડુ રાજ્યની અંદર છે વિશ્વનો સૌથી મોટો ઇલેક્ટ્રિક વ્હીકલ હબ પણ બનાવશે, બરાબર. આ જાહેરાત પણ ઓલા ઇલેક્ટ્રિકે કરેલી હતી. વંદે ભારત એક્સપ્રેસ ચલાવનાર સૌપ્રથમ મહિલા કોણ બન્યું? અત્યાર સુધી સૌથી પહેલી મહિલા છે કે જેમણે આ વંદે ભારત એક્સપ્રેસ ચલાવી છે. નામ છે એમનું સુરેખા યાદવ. ઓપ્શન સી આપણો આન્સર થશે. સુરેખા યાદવ છે એ માત્ર વંદે ભારત એક્સપ્રેસ ચલાવનાર સૌથી પહેલી મહિલા નથી બની, એશિયાના પણ તેઓ સૌથી પહેલા મહિલા છે, બરાબર, કે જે સૌથી પહેલા રેલવે લોકો પાયલટ બનેલા હતા. હવે વાત કરીએ વંદે ભારત એમણે કયા બે જંકશન વચ્ચે ચલાવી? તો સોલાપુર થી શરૂ કરી અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ મુંબઈ ત્યાં સુધી આ વંદે ભારત એક્સપ્રેસ ચલાવી. મહારાષ્ટ્રના સતારા જિલ્લાના છે સુરેખા યાદવ, બરાબર. તો કયા રાજ્યના છે એવું પણ પૂછે તો મહારાષ્ટ્ર. બાકી વંદે ભારતના ડબ્બા છે એનું નિર્માણ અત્યાર સુધી માત્ર તમિલનાડુના ચેન્નાઈમાં થતું હતું. હવે 3 નવી જગ્યાને મંજૂરી મળી છે, જેમાં હરિયાણાનું સોનીપત, મહારાષ્ટ્રનું લાતુર અને ઉત્તર પ્રદેશનું રાયબરેલી. આ 3 જગ્યાએ પણ હવે વંદે ભારતના ડબ્બા બનશે. ક્લિયર? અને આપણો ટાર્ગેટ શું છે વંદે ભારતનો? ઓગસ્ટ 2023 સુધીમાં 75 વંદે ભારત એક્સપ્રેસ છે, બરાબર, એ ભારતની અંદર ચલાવવાનો આપણો ટાર્ગેટ છે. ક્લિયર? હાલમાં જ આઈએનએસ સહ્યાદ્રી એમાંથી એ નીચેનામાંથી કયા કારણોને લીધે ચર્ચામાં રહેલું છે? આઈએનએસ સહ્યાદ્રી છે 2 કારણોથી ચર્ચામાં હતું. એક તો ફ્રાન્સ સાથે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝમાં ભાગ લેવા પહોંચી ગયું હતું ફ્રાન્સમાં, અને એક લા પેરોઝ એક્સરસાઇઝમાં પણ ભાગ લીધો હતો એમણે. તો એ અને બી બંને આપણા ઓપ્શન સાચા છે. ઓકે, આન્સર થશે એ અને બી બંને. ઓકે, બાકી થોડુંક તમને અહીંયા બીજું રિવિઝન કરાવું. હમણાં જ આ લા પેરોઝ એક્સરસાઇઝ થયું હતું, આની 3જી આવૃત્તિનું આયોજન થયું હતું. અને આ 3જી આવૃત્તિનું આયોજન છે, બરાબર, એ કોના દ્વારા કરવામાં આવેલું હતું? લા પેરોઝ એક્સરસાઇઝ છે એ કોણ કન્ડક્ટ કરે છે? એ પણ ફ્રાન્સ દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. એટલે કે આ આયોજન કોણ કરે છે? ફ્રાન્સ કરે છે લા પેરોઝ એક્સરસાઇઝ. આયોજન ક્યાં થયું હતું? તો કે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં, બરાબર, હિન્દ મહાસાગર ક્ષેત્રમાં આનું આયોજન થયું. ઓકે, 3જી આવૃત્તિ હતી, હિન્દ મહાસાગર ક્ષેત્રમાં આયોજન થયું હતું લા પેરોઝ એક્સરસાઇઝ. અને આમાં આઈએનએસ સહ્યાદ્રીએ તો ભાગ લીધો, હાર જોડે બીજું પણ એક જહાજ ગયું હતું એની સાથે ભાગ લેવા માટે. એક તો આઈએનએસ સહ્યાદ્રીએ આમાં ભાગ લીધો, બરાબર, અને બીજું ગયું હતું આઈએનએસ જ્યોતિ. ઓકે, કયું ગયું હતું? આઈએનએસ જ્યોતિ. આ પણ યાદ રાખવાનું, આઈએનએસ સહ્યાદ્રી, બરાબર, અને બીજું કયું? તો કે આઈએનએસ જ્યોતિ. બંને એ લા પેરોઝમાં ભાગ લીધો. પણ હા, જ્યોતિ છે આમાં નહોતું ગયું, ફ્રાન્સ સાથેની જે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ હતી એમાં નહોતું ગયું. ક્લિયર? ઓકે, ચલો એના પછી વર્લ્ડ રોટરેક્ટ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? જે તમે રોટરી ક્લબ છે એનું નામ તમે કદાચ સાંભળેલું હશે. તો સૌથી પહેલું રોટરી ક્લબની સ્થાપના આ દિવસે થઈ હતી, એની યાદમાં આ દિવસ ઉજવાય છે. 13મી માર્ચે વર્લ્ડ રોટરેક્ટ ડે ઉજવાય છે, અને આ વર્ષની થીમ છે ક્રિએટ હોપ ઇન ધ વર્લ્ડ. 13 માર્ચના રોજ આની ઉજવણી થાય છે. 13 માર્ચ 1968ના રોજ સૌથી પહેલું રોટરી ક્લબ છે એની સ્થાપના અમેરિકામાં થઈ હતી, જેની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ. ઓકસ કરાર હેઠળ છે ઓસ્ટ્રેલિયા કયા દેશ પાસેથી 3 પરમાણુ સંચાલિત સબમરીન મેળવશે? ઓછામાં ઓછી 3 તો પરમાણુ સબમરીન છે ઓસ્ટ્રેલિયા
અમેરિકા પાસેથી મેળવશે તો આન્સર આવશે યુએસએ. ઓપ્શન બી આપણો આન્સર થશે. ઓકસ કરાર હારમાં ચર્ચામાં રહેલું છે. એક નવો કાફલો છે સબમરીનનો જે પરમાણુ સંચાલિત હોય એવી સબમરીન છે, બરાબર, એ ઇન્ડો પેસિફિક રિજિયનની અંદર ઉતારવાનો છે, બરાબર. તો ઇન્ડો પેસિફિક રિજિયનમાં ચીનના પ્રભાવનો સામનો કરવા માટે આ કરવામાં આવશે. ઓકસની અંદર કેટલા દેશો આવે છે? તો ઓકસને તમે અલગ પાડો, એ, યુકે અને યુએસ. ઓકે, તો આના ઉપરથી તમને ખબર પડી જાય, યુકે એટલે યુનાઇટેડ કિંગડમ, યુએસ એટલે અમેરિકા, અને એ ઉપરથી બાકી કોણ રહ્યું? ઓસ્ટ્રેલિયા, બરાબર. તો આવી રીતે ઓસ્ટ્રેલિયા, યુકે અને યુએસ, આવી રીતે 3 દેશોનું સંગઠન છે જેને નામ આપ્યું ઓકસ. રચના ક્યારે થઈ? તો કે 2021માં. ઓકસ છે એ ક્યારે આવ્યું અસ્તિત્વમાં? તો કે 2021માં. અને આના અંતર્ગત છે અત્યારે ઓસ્ટ્રેલિયા ઓછામાં ઓછી 3 પરમાણુ સંચાલિત સબમરીન અમેરિકા પાસેથી મેળવશે, બરાબર. અને બાકી આની મુખ્ય વિશેષતા એ જ છે કે આ ઓસ્ટ્રેલિયાને અત્યારે પરમાણુ સંચાલિત સબમરીન ટેકનોલોજીની વહેંચણી કરશે, બરાબર. એના પછીનો ક્વેશ્ચન છે, મૈયા મિશન એ કઈ અંતરિક્ષ એજન્સીનું સંયુક્ત મિશન છે? ઓપ્શન આપેલા છે તમને. આ નાસા અને ઇટાલિયન સ્પેસ એજન્સીનું સંયુક્ત મિશન છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો નાસા અને ઇટાલિયન સ્પેસ એજન્સી બંનેનું કમ્બાઇન્ડ મિશન છે. મૈયા નામ આપેલું છે. અને આ મૈયા છે એ શેના માટે છે? તો કે મલ્ટી એંગલ ઇમેજર ફોર એરોસોલ. પ્રદૂષકો છે વાતાવરણના, એના ઉપર અભ્યાસ માટેનો એક મિશન છે, બરાબર. એરોસોલ એક પ્રકારના પ્રદૂષકો હોય છે, તો એના અભ્યાસ માટેનો એક મિશન છે. બાકી નાસા ઈસરોનું પણ એક સંયુક્ત મિશન છે, બરાબર. એને શું નામ આપ્યું છે? નિસાર. નિસાર નામનો જે સેટેલાઇટ છે હમણાં જ અમેરિકાએ ભારતને સોંપી દીધું છે લોન્ચ કરવા માટે. તો આનું પૂરું નામ પૂછી શકાય, નાસા ઈસરો સિન્થેટિક એપેચર રડાર, આ એનું પૂરું નામ છે. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે, બરાબર. તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. જે લોકો મારા પેઇડ યુઝર છે એમના માટે એન્ડ્રોઇડ એપ્લિકેશનની નવી અપડેટ આવી ગઈ છે, પ્લે સ્ટોરમાંથી તમે અપડેટ કરી શકો છો. થોડા ઘણા જે પ્રોબ્લેમ થતો હતા એપ્લિકેશનની અંદર એ બધા ફિક્સ કરી દીધા છે, તો તમે નવી અપડેટ છે, બરાબર, એ ડાઉનલોડ કરી શકો છો. બાકી તમે નવી અત્યાર સુધી એપ ઇન્સ્ટોલ નથી કરી તો તમારે અપડેટ થયેલી એપ ઇન્સ્ટોલ થશે. આ ઉપરાંત હમણાં જ માર્ચ મહિનાનો બીજા વીકનો અંક પબ્લિશ કરી દીધો છે, જેમાં 16 માર્ચ સુધીના કરંટ અફેરની ઈ મેગેઝિન છે આપણે અપલોડ કરી છે. બાકી ડેઇલી પીડીએફ તો લેક્ચરની તમને મળતી જ રહી છે, વિડીયોની નીચે જ હોય છે ડાઉનલોડ કરવાનો ઓપ્શન, બરાબર. અને બાકી ટેસ્ટની વાત કરી દો, ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે. તો યુનિટ ટેસ્ટ પણ તમે આપી શકો છો. માર્ચ મહિનાના બીજા વીકની યુનિટ ટેસ્ટ મૂકી છે, જેમાં આપણે ક્વેશ્ચનની સંખ્યા વધારી છે. આ વખતે 60 ક્વેશ્ચન છે મેં અપલોડ કરેલા છે, તો 60 MCQ છે, બરાબર. એની તમે ટેસ્ટ આપી શકો છો. જેમને પણ ઈચ્છા છે ટેસ્ટ પણ આપી શકે છે. મારા પેઇડ યુઝર છે એમના માટે આ બધું કન્ટેન્ટ છે, ક્લિયર. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.